બદલાતી સિઝનમાં અને મિત્રો અત્યારે શિયાળાનો સમય ચાલી રહ્યો છે એટલે કે ઠંડા વાતાવરણને કારણે ઘણા બધા લોકોને શરદી ખાંસી થવાની તો તકલીફ થતી જ હોય છે, સાથે સાથે બોડીમાં કફની તકલીફ પણ થઈ જતી હોય છે। હવે આ કફને આપણે કઈ રીતે આપણે બોડીની બહાર કાઢી શકીએ છીએ, તો આજના વિડીયોમાં હું એવા 2 પાના મિત્રો લઈને આવ્યો છું। હવે આ 2 પાના છે એ તમારા બોડીમાંથી જો તમે વાટી આની પેસ્ટ બનાવીને જે પ્રોસેસ તમને બતાવવાનો છું એ પ્રોસેસ જો તમે દિવસમાં 2 વખત તમારે કરવાની છે અને માત્ર 2 દિવસ, એક દિવસમાં 2 વાર એવા 2 દિવસ કન્ટિન્યુ તમે આ પ્રયોગ કરશો તો તમારા બોડીમાં જે જૂનામાં જૂનો કફ હશે એ આસાનીથી મિત્રો બહાર નીકળી જશે। એના માટે તમારે કોઈ પણ પ્રકારનું માર્કેટમાંથી કફ સિરપ પણ નહીં લાવવું પડે કે કોઈ પણ પ્રકારની તમારે મેડિસિન પણ નહીં લેવી પડે। આયુર્વેદના આધારિત આજે એક જબરજસ્ત એવો ઉપાય હું તમારી સમક્ષ લઈને આવ્યો છું। તો જાણવા માટે વિડીયોના અંત સુધી આપ બન્યા રહેજો અને હજુ સુધી પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી। તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપણને સમયસર મળતી રહે। તો ચલો મિત્રો આપણે ઉપાય જોઈએ। હવે મિત્રો ઉપાયની અંદર આપણે શું કરવાનું છે કે તમે જો ગામડામાં રહેતા હોય તો અરડુસીનો જે છોડ છે તમને આસાનીથી તમારા કોઈ ખેતરમાં અથવા ઘરની આજુબાજુ તમને મળી જશે, પરંતુ જે લોકો સિટીમાં રહેતા હોય એ તો કોઈ પણ નર્સરીમાં તમે જશો તો ત્યાં અરડુસીનો પ્લાન્ટ હોય એ આસાનીથી મળી જતો હોય છે। તો ત્યાં તમે જઈને કહેશો કે ભાઈ મારા 2-4 પાનાની તમારે જરૂર છે તો તમને આસાનીથી ત્યાંથી પણ મિત્રો આસાનીથી તમને મળી જશે। એટલે કે ગામડામાં રહેતા હોય કે સિટીમાં રહેતા હોય અરડુસીનો છોડ તમને આસાનીથી મિત્રો મળી રહેશે। હવે તમારે કરવાનું મિત્રો શું છે કે તમારે 4 પાનાની તમારે જરૂર પડશે। હવે 4 પાના તમારે લઈ આવવાના છે, ત્યારબાદ ઘરે પાણીની મદદથી તમારે ધોઈ નાખવાના, જેના કારણે એના ઉપર કોઈ પણ તમારા ડસ્ટ લાગી હોય કે માટી લાગી હોય એ આસાનીથી મિત્રો રિમૂવ થઈ જાય। ત્યારબાદ 2 પાના તમારે શું કરવાનું છે કે ખલની અંદર તમારે મૂકી દેવાના અને બરોબર તમારા વાટી દેવાના પથ્થરની મદદથી અને એનું પેસ્ટ જેવું તમારે રેડી કરી દેવાનું। હવે આ પેસ્ટ મિત્રો અરડુસીના પાનની આપણી રેડી થઈ ગઈ। ત્યારબાદ તમારે શું કરવાનું છે કે એક તપેલી તમારે લેવાની, તેની અંદર 1 ગ્લાસ જેટલું તમારે પાણી તમારે નાખી દેવાનું, એટલે કે 350 ml ની આજુબાજુ પાણી થશે। એ તપેલી અંદર 1 ગ્લાસ જેટલું પાણી તમારે એડ કરીને ગેસ સ્ટવ મિત્રો ચાલુ કરી દેવાનું અને ગેસની જે ફ્લેમ છે એકદમ તમારે ધીમી તમારે રાખવાની છે। ત્યારબાદ જે આગળ મેં તમને વિડીયોમાં કીધું કે અરડુસીના જે 2 પાન વાટેલી જે પેસ્ટ છે એ પેસ્ટ તમારે આની અંદર એડ કરી દેવાની છે। ત્યારબાદ તમારે ચપટીભર ટર્મરિક એટલે કે હળદર તમારે એડ કરવાની અને નાનો આદુનો ટુકડો હોય એની ચીરી તમારે કરી દેવાની ચપ્પુની મદદથી અને 5-6 ચીરી નાની હોય એ તમારે આની અંદર એડ તમારે કરી દેવાની છે। ત્યારબાદ મિત્રો આ ડ્રિંકને 15 મિનિટ જેટલો મિત્રો તમારે ઉકાળવાનું છે, એટલે કે 1 ગ્લાસનું અડધો ગ્લાસ ના થઈ જાય ત્યાં સુધી આ ડ્રિંકને એકદમ ધીમા તાપે તમારે ઉકાળવાનું છે। ત્યારબાદ જેવું તમારે 15-20 મિનિટ જેવું થઈ જશે એટલે કે અડધો ગ્લાસ જેવું ડ્રિંક તમારું બચી રહે, ત્યારબાદ તમારે ગેસ તમારે બંધ કરી દેવાનો અને આ ડ્રિંકને મિત્રો ફિલ્ટર કરી દેવાનું, એટલે કે ગળણીની મદદથી તમારે ગ્લાસ નીચે રાખવાનો, ગાળી દેવાનું છે। હવે આ ડ્રિંક તમારું મિત્રો પીવા લાયક રેડી થઈ ગયું। હવે ઘણાના મિત્રો આ એકદમ અરડુસી એકદમ કડવી હોતી હોય, કોઈને ટેસ્ટ ના ભાવે એટલે કે પાછું ઘણાના એ પ્રોબ્લેમ થતો હોય કે આ ડ્રિંક હું કઈ રીતે પીવું ચિરાગભાઈ। તો જે લોકો એમને પી શકતા હોય અને કડવું કરિયાતું ને બધું પીતા હોય, ઉંમરવાળા લોકો તો મિત્રો આસાનીથી મિત્રો પી જતા હોય છે, એટલે કે એ લોકો તો આ રીતે તમે પી શકો છો। પરંતુ ઘણા લોકોને મિત્રો ટેસ્ટ ના ભાવતો હોય કે કડવું ડ્રિંક છે તો હું કઈ રીતે પીવું, તો આ ડ્રિંકની અંદર જો તમારે ટેસ્ટ તમારે જોઈતો હોય તો એના માટે તમારે દેશી લાલ ગોળ હોય એ તમારે નાનું ડેપું લેવાનું, બરોબર તમારે ખલની અંદર વાટીને એનો પાવડર જેવું બનાવી દેવાનું, 1 ચમચી જેટલો દેશી લાલ ગોળ વાટેલો હોય એ આ ડ્રિંકની અંદર તમારે એડ કરી દેવાનું છે। હવે ત્યારબાદ તમારે ચમચીની મદદથી બરોબર તમારે હલાવી દેવાનું છે અને હલાયા બાદ તમારે આ ડ્રિંક તમારું પીવા લાયક એકદમ રેડી થઈ ગયું। હવે આ ડ્રિંકનું તમારે સેવન કઈ રીતે મિત્રો કરવાનું છે કે સવારે ઉઠતાની સાથે તમારે નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલાં વાસી મોઢે આ ડ્રિંકનું તમારે 2 દિવસ સુધી તમારે સેવન કરવાનું છે। અને જે લોકોને બોડીમાં કફ ધારો કે વધારે થઈ ગયો હોય અને ઉધરસની તકલીફ પણ સાથે સાથે હોય તો દિવસમાં તમારે 2 વખત તમારે સેવન તમારે કરવાનું છે, એટલે કે સવારે નરણા કોઠે તો કર્યું અને સાંજે જમ્યાના 1 થી 1.5 કલાક પહેલાં, જી હા મિત્રો, જમ્યાના 1 થી 1.5 કલાક પહેલાં આ ડ્રિંકનું સેવન તમારે રાત્રે કરવાનું છે અને સવારે નરણા કોઠે 2 દિવસ સુધી તમે આ ઉપાય કરશો તો હું તમને મિત્રો ગેરંટી આપું છું કે તમારા બોડીમાં જે પણ કફ જામી ગયેલો હશે એને આ 2 પાના છે મિત્રો ખેંચીને બહાર કાઢશે। ખૂણામાં જે કફ જામી ગયો છે એ મિત્રો આસાનીથી આ ઉપાયથી નીકળી જશે। એના માટે માર્કેટમાંથી તમારે કોઈ પણ પ્રકારની તમારે મેડિસિન પણ મિત્રો નહીં લેવી પડે કે કોઈ પણ પ્રકારની સિરપ પણ નહીં લેવી પડે અને એકદમ મિત્રો આસાન ઉપાય છે। માત્ર 2 થી 3 ઇન્ગ્રેડિયન્ટની જરૂર પડે છે અને ગામડામાં રહેતા હોય કે સિટીમાં રહેતા હોય દરેક મિત્રો આ ઉપાય આસાનીથી મિત્રો કરી શકે છે। 2 દિવસ તમે આ ઉપાય કરો અને કફને મિત્રો આસાનીથી બાય
કહી શકીએ છીએ. તો હું આશા રાખું છું કે આજના વિડીયોની અંદર જે પણ કંઈ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે એ આપણા માટે ફાયદાકારક નીવડશે. નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી આ વિડીયોને મેક્સિમમ ગ્રુપમાં શેર કરો, જેથી ઘણા બધા લોકોની મદદ થઈ રહે. થેન્ક યુ મિત્રો. જય હિન્દ. હેવ અ નાઇસ ડે.